नजर करिए अन्य महत्वनी खबरों पर। अमदावाद में क्राइम ब्रांच ने मोटी सफलता मिली छे। नवा टेरर मॉड्यूल नो पर्दाफाश थयो छे। चार आरोपीओ सामे गुनो नोंधायो छे। रीढ़ा आरोपीओ आतंकी प्रवृत्ति में होवानुं जाणवा मळी रह्या छे। आतंकी संगठनों साथे संडोवणीनी तपास शुरू करवामां आवी छे। हाल में जे अपडेट छे ते प्रमाणे कालुपुर में आगनी घटनानी तपास में खुलासो थयो छे के आग चंपी में आतंकी षड्यंत्र हतुं। आग लगावा पैसा दुबई थी आव्या हता। युवकोनो फेसबुक थी संपर्क करायो हतो। आग चंपी बाद पैसा पण चूकवाया हता। पहला 1.5 लाख बाद में 25,000 चूकवाया। रेवड़ी बजार में 20 मार्चे आग लागी हती। स्थानिक असामाजिक तत्वोए आग लगावी हती। झड़पायेला आरोपीओ अंगे मोटो खुलासो थयो छे। 20 मार्च में रेवड़ी बजार में आग चंपी थई। तेमां 5 दुकानों में जे आग लगावामां आवी ते आतंकी षड्यंत्र हतुं। जे आग लगावाना पैसा दुबई थी मोकलवामां आव्या हता। दुबई थी वाया मुंबई अने अहमदावादनो हवालो हतो। सीसीटीवी में केटलाक पेट्रोलनी बॉटल साथे देखाया हता। एक्टिवा पर आव्या हता आरोपीओ। आईएसआईएसना नवा मॉड्यूलनी करी हती शरूआत। मुख्य आरोपी भूपेन्द्र उर्फे प्रवीण वणजारा। भूपेन्द्र फेसबुक थी बाबा उर्फे बाबूना संपर्कमां हतो ने क्राइम ब्रांचे त्रणे आरोपीओनी हालमां धरपकड़ करी वधु अपडेट मेळवानी शरूआत करी दीधी छे। 20 मार्च 2021 ना रोज रात्रे कालुपुर पुलिस स्टेशन विस्तार में एक रेवड़ी बाजार विस्तार है त्या एक 7-1 दुकानों में आग लागेली। आम 7 दुकानों में बधु माल सामान वड़ी ने 54 लाख जेटला सामाननो नुकसान थयेलू। आ बनावना संदर्भ में एक इंटेलिजेंस इनपुट एवो मळेलो कि पाकिस्तानी संस्था आईएसआई भारतना नागरिकोने नाणाकीय प्रलोभन आपीने अने देशनी आर्थिक परिस्थितिओ जोखमाय एवा नुकसान करीने अने आंतरिक सुरक्षा ने नुकसान पहोंचाडे एवी प्रयासो आ लोको द्वारा करवामां आवी रहेल छे। आ तरफ सूरत में एक टीआरबी जवाने जीव बचावी लीधो छे। अन्य युवक नो आपघात करवा जता युवक ने बचावी लेवायो। कापड़ मार्केट पासे बने हो तो बनाव ब्रिजनी पाड़ीए उभो रह्यो हतो युवक। आपघात करवा जता युवक ने बचाव्यो। टीआरबी जवाने युवक ने बचावी लीधो हतो ने मार्केट में नौकरी करता टीआरबी जवाननी जाण थई कि एक व्यक्ति अर्थे कूदवा जई रह्यो छे। तुरंत तेनी पासे दौड़ी आवे छे ने तेने कूत्तो रोकी दे छे। टीआरबी जवान द्वारा सावचेतीथी युवक ने बचावी लेवामां आव्यो। त्यारबाद तेनी साथे बेसी अने काउंसलिंग करवानो पण प्रयास कर्यो अने पछी मेडिकलनी टीम ने पण तुरंत बोलावी लेवामां आवी हती। बेरोजगारी पण एक कारण होवानुं हालमां मानवामां आवी रह्युं छे। कापड़ मार्केट पासे ज बन्यो छे आ बनाव। गांधीनगर महानगरपालिकानी चूंटणी योजाशे। राज्य चूंटणी पंचे महत्वनो निर्णय लीधो छे। 9 મીએ બપોરે 3 વાગે મળશે બેઠક। ચૂંટણીની તૈયારીઓ અંગે પંચની બેઠક। રાજ્ય ચૂંટણી કમિશનર કરશે બેઠક। આરોગ્ય અધિકારીઓ પણ રહેશે હાજર। 18 એપ્રિલે ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે જેમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો। જે નિશ્ચિત તારીખ છે તે તારીખે જ ચૂંટણી કરવામાં આવશે। પરંતુ વ્યવસ્થા કેવી રીતે હશે, કેવી રીતે આયોજન કરવામાં આવશે, આ ચૂંટણીને લઈને કોરોના કાળમાં વધુ તકેદારી કેવી રીતે રાખી શકાય, તે તમામ મુદ્દાઓને લઈને બેઠક કરવામાં આવશે। અમદાવાદમાં કોરોનાનો કેર જે રીતે સતત વધી રહ્યો છે, તબીબોની હડતાલ અમદાવાદમાં ચિંતાજનક છે। અમદાવાદમાં જુનિયર તબીબોનું એલાન છે, કોરોનાના ડ્યુટી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે। માનદ વેતન ન મળતા તબીબોમાં રોષ છે। સરકારે અગાઉ 25,000ની જાહેરાત કરી હતી, જાહેરાત બાદ પણ વેતન ન ચૂકવાતા રોષમાં જોવા મળી રહ્યા છે જુનિયર તબીબો। સિવિલમાં દર્દીઓ વધ્યા તેવા સમયે હડતાલ કરવામાં આવી રહી છે। 1200 બેડમાં કામ કરતા નિવાસી તબીબો કે જેઓ કોવિડ ડ્યુટી છોડી દેશે, જુનિયર ડોક્ટર્સ એસોસિએશનની આ જાહેરાત છે। ન્યૂઝ 18 સંવાદદાતા પ્રણવ અમારી સાથે જોડાઈ ગયા છે। પ્રણવ, ક્યારથી હડતાલ પર જવાના છે અને ક્યાં સુધીનું અલ્ટિમેટમ સરકારને આપી દીધું છે? માની શકાય કે જે રીતે અમદાવાદ શહેરમાં કોરોના કેસ સતત વધી રહ્યા છે તેમાં પણ એકમાત્ર જે હોસ્પિટલ છે કે સૌથી વધુ કોરોના દર્દીઓને સારવાર આપી રહી છે તે છે અમદાવાદની સિવિલ, એશિયાની સૌથી મોટી હોસ્પિટલ। પરંતુ દુઃખદ વાત એ છે કે જુનિયર ડોક્ટરોએ હડતાલની અહીં ચીમકી ઉચ્ચારી છે। એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે, લોકો અહીં દવા માટે અને દર્દીઓ અહીં દાખલ થઈ રહ્યા છે, ત્યારે આ પ્રકારની હડતાલ અયોગ્ય માની શકાય એક સામાજિક રીતે। બીજી તરફ એ પણ વાત ચાલી રહી છે કે જે તમામ ઉચ્ચ અધિકારીઓ જે છે સિવિલ હોસ્પિટલના, તેઓ લોકો મંત્રણા કરી રહ્યા છે જુનિયર ડોક્ટરો સાથે, અને હાલ કોઈ બેઠકમાં નિર્ણય લેવાયો નથી, પરંતુ ચોક્કસ એ માની શકાય કે આ લોકો અલ્ટિમેટમ અહીં આપ્યું છે જુનિયર ડોક્ટરોએ, પરંતુ હાલ હડતાલ ઉપર ગયા છે તે પ્રકારના સમાચારો હજી ખંડન થઈ રહ્યું છે। કારણ કે
बैठक चाली रही है, बैठक धमधमा चाली रो है। त्यारबाद आ निर्णय लेवा हड़ताल पर जाए कि खरीफरी काम पर चढ़ी जाए। जी आभार समग्र माहिती बदल प्रणव। तो हाल में डॉक्टर्स तरफ थी कहेवामां आव्युं छे कि जो तेओनी मांगने टूंक समय में मानी न लेवामां आवी तो हड़ताल माटे सरकार तैयार रहे। जुनियर डॉक्टर्स के जो रेसिडेंट डॉक्टर छे तेओने 25,000 रुपया मानद वेतन ने लईने जाहेरात करवामां आवी हती, परंतु हजी सुधी न मळ्युं होवाने लईने आ हड़तालनी चीमकी उच्चाराई छे। राजकोट में कोरोना सामे तकेदारी, राजकोट कलेक्टर नु महत्वनु निवेदन, ऑक्सिजन बेड नी संख्या में वधारो कराव, समरस हॉस्पिटल में 500 बेड उभा कराशे, हाल 250 बेड नी व्यवस्था कराई छे, कैंसर हॉस्पिटल में 200 बेड नी व्यवस्था थशे, नॉन कोविड दर्दी ने पण रेलवे में सारवार अपाशे अने ऑपरेशन थिएटर सहित नी सुविधा तैयार रखाशे, ऑक्सिजन नी घट पड़वा नहीं देवाय, भावनगर थी 20 वेंटिलेटर राजकोट मोकलवामां आव्या छे। न्यूज 18 संवाददाता अंकित हमसे जुड़ाया छे। अंकित, समग्र व्यवस्था केवी रीते करवामां आवी छे, शुं अपडेट छे, क्यारथी सुविधाओनी शरूआत थई जशे एक दर्दी माटे? ચોક્કસ સિદ્ધાર્થ, ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ રાજકોટ શહેર અને જિલ્લામાં દિન પ્રતિદિન જે કોરોના વાયરસના કેસ છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે। બીજી તરફ મોરબીથી પણ જે દર્દીઓ છે તેને સારવાર માટે રાજકોટ લાવવામાં આવી રહ્યા છે, અને તેના જ કારણે વાત કરવામાં આવે તો જિલ્લા કલેક્ટર રેમ્યા મોહન દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે, અને જે અંતર્ગત ઓક્સિજન બેડની સંખ્યામાં વધારો કરવામાં આવી રહ્યો છે। સમરસ હોસ્ટેલ છે તે જગ્યાએ 500 જેટલા ઓક્સિજન બેડની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે, હાલ અત્યારે 250 જેટલા બેડની વ્યવસ્થા છે તે કરી લેવામાં આવી છે। બીજી તરફ વાત કરવામાં તો કેન્સર હોસ્પિટલની અંદર પણ 200 જેટલા જે ઓક્સિજન બેડની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે, સાથોસાથ જે નોન કોવિડ દર્દીઓ છે તેને રેલવેની અંદર પણ સારવાર આપવામાં આવશે તેવું કલેક્ટર રેમ્યા મોહન દ્વારા જણાવવામાં આવ્યું છે। રેલવેમાં જો વાત કરવામાં તો ઓપરેશન થિયેટર સહિતની જે સુવિધાઓ છે તે તૈયાર રાખવામાં આવી છે। બીજી તરફ જે પ્રમાણે જે કહી શકાય કે કેસ વધી રહ્યા છે અને તેને જ લઈને ઓક્સિજનના વપરાશમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, સાથોસાથ ઓક્સિજનની ઘટ પડવા દેવામાં નહીં આવે તેવું કલેક્ટરનું કહેવું છે। તો બીજી તરફ ભાવનગરથી 20 જેટલા વેન્ટિલેટર છે તે રાજકોટને હાલ અત્યારે મળ્યા છે। બીજી તરફ સૌથી મહત્વની સિદ્ધાર્થ વાત કરીએ તો રાજકોટમાં જે પ્રમાણે કોરોના આઉટ ઓફ કંટ્રોલ જઈ રહ્યો છે અને તેના જ કારણે મનપા અધિકારીઓ અને કર્મચારીઓની રજા રદ કરવાનો આદેશ છે તે કમિશનર ઉદિત અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યો છે। આભાર સમગ્ર માહિતી બદલ। તો હાલમાં મહાનગરપાલિકા તરફથી એ નિર્ણયો રાજકોટ માટે થઈ રહ્યા છે, કારણ કે જે રીતે સતત કેસમાં વધારો થઈ રહ્યો છે, કોઈ પણ દર્દીને તકલીફ ન પડે તે રીતે પૂરી સુવિધા મળી રહે તે માટેના પ્રયાસ કરવામાં આવશે। ન્યૂઝ 18 સંવાદદાતા અંકિતે જે રીતે જણાવ્યું તે પ્રમાણે રાજકોટમાં હાલમાં 250 બેડની વ્યવસ્થા કરી દેવામાં આવી છે, કોરોના સામે તકેદારી વધારવામાં આવી છે।